હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે એકદમ સરસ મજાનો સની ડે છે અને એ સની ડેમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું મારી ચેનલમાં. અને પાછળ હું અત્યારે જોવા આવી હતી મારો કિચન ગાર્ડન. ખૂબ જ સરસ કાકડીને બધું આવવા માંડી ગયું છે. અને આને અહીંયા વટાણાનો છે, પણ વટાણાના એકચ્યુઅલી છે ને એને થોડુંક બાંધવો પડશે અમારે, કારણ કે કાકડી અહીંયા છે ને તો એની ઉપર વજન આવી જાય છે. તો બસ હવે મારે એનું થોડુંક કરવાનું છે. અને અહીંયા સરસ મજાનો આ ગુલાબ છે. તમને લોકોને મારા ગુલાબ ખૂબ જ ગમે છે, ખૂબ જ સરસ આવતા હોય છે, એટલે બધા મને ખૂબ જ કમેન્ટ કરતા હોય છે સારી. સો યા થેન્ક યુ સો મચ. અને અહીંયા છે એલોવેરા, મેથી અને ફુદીનો. અહીંયા આવ્યું છે ટમેટું. નાના તો ત્યારે ઉગાતા ખબર, ટમેટું કોને ભાવે, ટમેટું કેટલાને યાદ છે એ મને જરૂરથી ને કહેજો, કમેન્ટ કરજો. આખું તો મને નથી આવડતું, કદાચ મમ્મીને આવડતું હશે, પૂછી જોઈશું મમ્મીને. અને બસ આજે ખૂબ જ ગરમી છે, હીટવેવ છે એકચ્યુઅલમાં. અને અહીંયા એઝ યુઝવલ ચકલીની ને ખિસકોલીનું ને બધાનું જમવાનું પણ દેવાઈ ગયું છે. મીશા, તું તો નહીં કરી ને બ્રજે કાલે જ મારા દીકલો. Would you stay till the morning light? Or would you follow me? Or would you let it be? If I leave tonight, we could do this right. We'll find the remedy. Or would you stay with me now till the morning light? Before you turn away, I just want you to know that અત્યારે હવે ટાઈમ છે લોન્ડ્રીનો, તો હું અને મીશા લોન્ડ્રી કરવા માટે આવી ગયા છીએ. મીશા શું કરે છે? મેં તમારા લોકોની હારે અહીંયા લોન્ડ્રી કેવી રીતના કરીએ છીએ, કપડાં કેવી રીતના સુકાય છે તેને રિલેટેડ મેં એક વિડીયો શેર કર્યો છે. હજી સુધી તમે લોકોએ ના જોયો હોય ને તો જરૂરથી ને તમે ચેક કરજો. I didn't throw your stuff away. Before you make up your mind that I'm nowhere to find, I'm standing right here. I know that I told you we're over. I swear that I'm sober. Just listen, I miss you. And I know that I said all these things, but now when you're with her, I can see that you miss me. Would you stay till the morning light? Or would you follow me? Or would you let it be? If I leave tonight, we could do this right. We'll find the remedy. જય શ્રી કૃષ્ણ મમ્મી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. શું કરો છો લાલાના? પૂછીને વાસણ પૂજાના જય શ્રી કૃષ્ણ. ચાલુ થઈ ગયું રમવાનું કાર્યક્રમ. તો ચા પાણી અને નાસ્તોનું બધું અત્યારે થઈ ગયું અને હવે છે ટાઈમ વાસણ ઉટકવાનો અને રસોડું ક્લીન કરવાનો. તો સૌથી પહેલાં હું એ જ કરતી હોઉં છું. અને માટલું ને એવું વીછળવાનું હોય તો એ પણ હારોહાર હું પતાવી લેતી હોઉં છું. અને એઝ યુઝવલ ઇન્ડિયાની જેમ અહીંયા કપડાં સુકાય છે. અને ઉપર મેં અત્યારે કપડાનો રાઉન્ડ પણ ચાલુ કરી દીધો છે. તો ચલો હવે તમને લઈ જાઉં અંદર. જિજ્ઞેસ એનું ઓફિસનું કામ કરી રહ્યો છે. એકચ્યુઅલી હું જોરથી નહીં બોલું બહુ. અને અહીંયા છે અમારી મીશાનો ફોટો. અને ઓલમોસ્ટ મારા કિચનનું કામ પતી ગયું છે. અને અહીંયા કેટલી બધી ફિશ છે. એકચ્યુઅલી ને મારી ફ્રેન્ડ અત્યારે ઇન્ડિયા આવી છે, તો એને એનું જે ફિશ ટેન્ક હોય ને અહીંયા મારા ઘરે મૂકેલી છે. અને તમને લોકોને મારા પ્લાન્ટ બહુ ગમે છે.
સો ચલો તમને પ્લાન્ટ પણ દેખાડી દઉં, પણ મારે ઘણું બધું કટિંગ બટિંગ કરવાનું જ, કટિંગ બટિંગ જોઈ શકો છો આ રહ્યું. અને જોડું ફૂલ આવ્યું હતું ને એ અત્યારે આખું સુકાઈ ગયું છે, તેનું મારે કટિંગ કરવાનું છે, પાણી નાખવાનું છે. અને બીજું બેબી આવી ગયું છે, મોટું થવા પર મંડી ગયું છે, અને સરસ મજાનું આમાંથી ને ફ્લાવર આવશે. અને અહીંયા છે મની પ્લાન્ટ. એકચ્યુઅલી મારી પાસે મોટો મની પ્લાન્ટ હતો ને, મેં એમાંથી જ એને વાવ્યો હતો. અને અહીંયા છે સેમ બીજું લીલી છે, એ પહેલાં હતું પણ એ બિચારું પછી સુકાઈ ગયું હતું, તો પછી બીજું મેં લીલી લીધું. અને હા, તો આપણે ઇન્ડિયામાં પણ બધાના ઘરે હોય છે. તમારા લોકોના ઘરે છે કે નહીં જરૂરથી મને કમેન્ટ કરજો. અને યા ડાઇનિંગ ટેબલ બધું ક્લીન જ છે. તો બસ હવે હું કરીશ મારું ઘરનું કામ ચાલુ, રસોઈ બનાવવાની ચાલુ કરીશ. અને જો તમને અહીંયા દેખાડી દઉં, કેરીના કેટલા બધા બોક્સ આવી ગયા છે, તો એને પણ જોવાની છે, ચેક કરવાની છે. અમે લોકો કાલે કોસ્કો ગયા હતા અને જોઈ શકો છો કે શું મળ્યું મને કોસ્કોમાંથી. આજે મને પહેલી વખત લીચી મળી. લીચી મળે અને હું ના લઉં એવું તો ના બને, મને ખૂબ જ લીચી ભાવે છે. તો અત્યારે બસ હું હવે લીચી કટ કરીશ અને મીશાને પણ ટ્રાય કરવા દઈશ. આજે મારા લંચના મેનુમાં છે કોબી બટેકાનું શાક, સંભારો, રસ અને રોટલી. તમારા ઘરે આજે લંચમાં શું બન્યું હતું જરૂરથી મને કમેન્ટ કરજો. તો ચલો ઝડપથી એને હું શેર પણ કરી દઉં કે કેવી રીતના કોબી બટાકાનું શાક બનાવતી હોઉં છું. એના માટે મેં તેલ મૂક્યું છે, તેલ જેવું ગરમ થાય એની અંદર હું નાખી દઈશ રાઈ, હિંગ, હળદર, અને પછી મેં બટેકા નાખી દીધા. અને બટેકા નાખીને પછી હું કોઈ કેબેજને નાખી દઈશ, કારણ કે કેબેજ અહીંયા થોડીક હાર્ડ આવતી હોય છે, એટલે હું બટેકાની હારોહાર જ નાખી દેતી હોઉં છું. ઘણી વખત તમારે બટેકાને પહેલાં ચડાવીને પણ તમે કોબીજ કહીને કે થોડીક વાર રહીને પણ તમે નાખી શકો, પણ હું અહીંયા બંનેને હારે જ નાખી દઉં છું. આ સ્ટેજે મેં ખાલી એની અંદર હું મીઠું, હળદર અને જે નાખ્યું હોય ને એટલું જ એડ કરીશ. બીજા એકે મસાલા નહીં કરું, કારણ કે હું કોબી બટેકાનું શાક હું હંમેશા છૂટું બનાવતી હોઉં છું. અમારા ઘરમાં કુકરનું શાક નથી ભાવતું એટલે, અને છૂટું શાક બનાવીએ ને એનો ટેસ્ટ જ આખો કંઈક અલગ આવતો હોય છે. તો અત્યારે મેં ખાલી ઓનલી સોલ્ટ જ નાખ્યું છે. અને હવે આ સ્ટેજે એને હું કૂક કરવા માટે છોડી દઈશ. અને સાથે હું સંભારાની પણ તૈયારી કરી દઈશ અને કેરીનો રસ પણ કાઢી લઈશ. તો એક બાજુ શાક પણ થશે અને બીજી બાજુ મારું જે બીજું કામ છે રસનું ને એનું એ પણ થઈ જશે. તો હું અત્યારે કેરી છાલ ઉતારી રહી છું અને પછી હું એનો રસ કાઢી લઈશ. તો અહીંયા મેં રસ પણ કાઢી લીધો. અને તમે લોકો આ વર્ષે ફ્રોઝન કરવાના છો કે નહીં જરૂરથી મને કમેન્ટ કરજો. અને અહીંયા સાથે મેં બ્રોકલી અને કેપ્સિકમનો સંભારો બનાવ્યો હતો. અને જોઈ શકો છો અહીંયા મેં મારું શાક પણ રેડી કરી નાખ્યું છે, એની અંદર બધા મસાલા પણ એડ કરી નાખ્યા છે. ડિટેલ રેસીપી જોવી હોય તો જરૂરથી મને કમેન્ટ કરજો. મેં તમારા લોકોની યારે ટૂંકમાં જ શેર કર્યું હતું. શું કરે છે મીશુ? અત્યારે મેચ ચાલી રહી છે. ઓ મીશા આઉટ. હે મીશુ તું આઉટ થઈ ગઈ? હા, હવે ઉજાગર. પછી કન્સ્ટ્રક્શન કેપ પહેરીને વેરી ગુડ. અને અહીંયા મેં સાઈડમાં લોટ બંધાવવા પણ મૂકી દીધો છે. તો લોટ બંધાતો જશે અને સાઈડમાં હું ડિશવોશરમાંથીના વાસણને પણ બધાને ઠેકાણે કરી દઈશ, કે જેથી હવે બપોરના જે વાસણ થાય એ આની અંદર હું ફરીથી એને લોડ કરી શકું. તો હું અહીંયા હંમેશા આવી જ રીતના કામને મેનેજ કરતી હોઉં છું. અને આવી જ રીતના હું મારા ડેઇલી લાઈફમાં પણ થોડું ઘણું ઇમ્પ્રુવમેન્ટ લઈ આવીને તમારા લોકોની હારે પણ હું શેર કરતી હોઉં છું કે હું મારા ઘરને કેવી રીતના મેનેજ કરું છું. કારણ કે અહીંયા કોઈ હેલ્પર નથી હોતા, તો તમારે બધાને જ પોતાને જાતે કરવું પડતું હોય છે. અને મને ઘણા ટાઈમથી ને ઘણી વખત કમેન્ટ આવતી હતી કે કાચના વાસણ ડિશવોશરમાં કેવા થાય છે, તો ખૂબ જ સરસ થતા હોય છે. જોઈ શકો છો તમે. અત્યારે સાંજ પડી ગઈ છે અને સાંજે એકદમ સરસ અત્યારે પણ તડકો આવી રહ્યો છે. આજે જરાય વરસાદ નથી. અને હું થોડુંક પ્લાન્ટિંગ એનું કામ કરતી હતી. અને બસ હવે કરશું આઈસ્ક્રીમ પાર્ટી. શું ખાય છે મીશુ? કેવો છે? પપ્પા ખાય છે. ઓકે, આઈસ્ક્રીમ કેવો છે? યમી યમી છે? અચ્છા, નાની એ ખાઈ છે. મમ્મા ખાઈ? ઓકે. This, yeah, that is BAU. બીજું પડતી નહીં બેટા.
નિશા શું કરે છે? નિશા શું કરે છે? કે તિલી તિલી નાખે છે. આજે હું તમારા લોકોની હારે શેર કરવાની છું ફ્રોઝન ઘૂઘરાની રેસીપી કે જે સ્પાઇસી ઘૂઘરા મળતા હોય છે રાજકોટ અને જામનગરમાં તો એની રેસીપી હું આ જ વિડીયોમાં તમારા લોકોની હારે શેર કરવાની છું. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારી એ રેસીપી સારી લાગે. તમને લોકોને મારા વિડીયો થોડા પણ ગમતા હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. સ્પાઇસી ઘૂઘરા બનાવવા માટે મેં અહીંયા લીધો છે મેંદો અને ઘઉં બંનેનો લોટ મેં મિક્સ કરીને હું બનાવું છું. તમારે જો મેંદો ખાલી યુઝ કરવો હોય ને તો પણ તમે કરી શકો. તો અહીંયા મેં લીધો છે આ 3 વાટકી મેંદો અને 1.5 વાટકી મેં ઘઉંનો લોટ નાખ્યો હતો. તો એની અંદર મેં મોણ નાખ્યું છે 6 ચમચી જેટલું નાખ્યું છે અને હવે એની અંદર હું થોડુંક એવું લીંબુ પણ નીચોવી દઈશ કે જેથી ઉપર જે વધારે પડતા જે બબલ આવી જાય ને એનાથી ને ન આવે. અને અત્યારે મેં લોટની અંદર નાખ્યું છે ઓનલી તેલ અને મીઠું. તો હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતના હાથેથીને મિક્સ કરી નાખશું. હાથેથીને મિક્સ કરતા જઈએ તો આપણને ખ્યાલ પણ આવે કે હવે તેલની જરૂર છે કે નહીં. તો 6 થી 8 ચમચીની અંદર તેલ જવું જોઈએ. મેં ફરીથીને 2 ચમચી નાખી હતી. જોઈ શકો છો કે એકદમ સરસ લોટ બાઇન્ડ થઈ રહ્યો છે. તો આટલું મોણ ઇનફ છે. તો આટલું તો હોવું જોઈએ તો જ આપણા ઘૂઘરા એકદમ સરસ ક્રિસ્પી બને. અને હવે મેં બસ લોટ બાંધવા માટે મૂકી દીધો છે અને ધીરે ધીરે પાણી નાખતી જઈશ. તો ઘૂઘરા માટેનો જે લોટ હોય ને તે હંમેશા બહુ નહીં તો ઢીલો કે નહીં તો કઠણ એવો મીડિયમ લોટ આપણે બાંધવાનો. તો અહીંયા મારો લોટ બસ એકદમ સરસ રેડી થઈ ગયો છે. જોઈ શકો છો તમે કહીને કે આપણે વણીએ ને ત્યારે લોટની જરૂર ના પડવી જોઈએ એવો હોવો જોઈએ અને કિનારી પણ ના ફાટવી જોઈએ. એ ટાઈપનો લોટ આપણે તૈયાર કરવાનો. તો અહીંયા મેં આગળના દિવસે જ બટેકા અને વટાણા નાખીને સરસ મજાનો માવો પણ રેડી કરી નાખ્યો હતો. એની અંદર મેં આદુ મરચાંની પેસ્ટ નાખી છે. બાકી જે રૂટીન આપણા મીઠું ને એ નાખીએ તે મસાલા નાખ્યા હતા. તો એવી રીતના મેં આખો બનાવીને મૂકી દીધા છે કારણ કે મારે ખૂબ જ અત્યારે લાર્જ ક્વોન્ટિટીમાં ઘૂઘરા બનાવવાના હતા. તો મેં આજ રાતના મેં પ્રિપરેશન કરીને રાખી દીધી હતી. અને થોડુંક તમે લીંબુ પણ આની અંદર નાખી શકો છો. ચાટ મસાલો પણ નાખીએ તો ખૂબ જ સારું લાગે. અને અત્યારે મેં ઘૂઘરા વાળીને જોઈ શકો છો કે જે કાંગરીવાળા છે ને તે મમ્મીએ વાળ્યા છે. તો મને નથી આવડતા વાળવાતા એકદમ સરસ. તો એ મમ્મીએ વાળ્યા છે અને મેં છે ને ઓલી સ્પૂનથીને જ રાખ્યા. આપણે ના કરીએ સ્પૂનથીને કરી નાખીએ એ રીતના મેં કર્યા હતા. તો સાચું કહું ને તો કાંગરીવાળા જે ઘૂઘરા હતા ને ખૂબ જ સરસ બન્યા હતા અને બાકી જે સ્પૂનવાળા હતા ને તે ખુલી પણ ગયા હતા. તો અહીંયા મેં આપણે કહીને કે હાઈ નહીં પણ મીડિયમ લો ટુ મીડિયમ આંચ ઉપર આપણે ઘૂઘરાને સરસ મજાના તળશું. તો અત્યારે જે આપણે ફ્રોઝન કરવા હોય ને ઘૂઘરા તેને આપણે 80% જ કૂક કરવાના. થોડીક એમાં કૂક કરવાનું આપણે બાકી રાખવાનું કારણ કે ફરીથીને આપણે જ્યારે એને ખાવાના યુઝમાં લેવા હોય ને ત્યારે આપણે એને એર ફ્રાયર કે તમે ફરીથીને તળી શકો. એટલે મેં અહીંયા 80% અત્યારે સરસ મજાના ઘૂઘરાને કૂક કર્યા છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ બન્યા છે. તે એકદમ ક્રિસ્પી પણ બન્યા છે. તો હવે હું બધા જ ઘૂઘરાને એકદમ સરસ રીતના હું ઠંડા થવા દઈશ કારણ કે જ્યારે કોઈ વસ્તુને ફ્રોઝન કરવી હોય ને ત્યારે એને ઠંડી કરવી ખૂબ જ જરૂરી છે. અને જોઈ શકો છો કેટલા એકદમ ઘૂઘરા બની ગયા છે. અરાઉન્ડ આટલા લોટમાંથી ને અમારે 50 જેટલા ઘૂઘરા બન્યા હતા. તો હવે આ બધાને હું સરસ મજાના ઠંડા કરવા માટે રાખી દઈશ. અને એવું લાગે ને કે સાવ ઠંડા થઈ ગયા 3-4 કલાક થઈ ગઈ છે પછી જ હું એને ફ્રીઝર માટેની પ્રિપરેશન કરીશ. તો ઘૂઘરા સરસ ઠંડા થઈ ગયા છે અને હવે હું આઈકેની અંદર જે ઝીપલોક બેગ મળતી હોય છે ને એનો હું યુઝ કરીને કહીને કે 11-12 ઘૂઘરા કરીને હું બેગમાં મૂકીશ કે જેથી મારે જ્યારે યુઝ કરવા હોય ને ત્યારે મારે બીજી બધી બેગ ન કાઢવી. મારે જેટલી ક્વોન્ટિટી જોતી હોય ને એટલી જ ક્વોન્ટિટી પ્રમાણે હું અત્યારે સ્ટોર કરીને મૂકી રહી છું. હું ધારું તો હું મોટી બેગમાં પણ મૂકી શકું કેમ જેમ મેં તમને દહીંવડા દેખાડ્યા હતા ને એવી રીતના. અને તમને લોકોને મારી દહીંવડાની રેસીપી પણ ખૂબ જ સારી લાગી હતી. સો યા થેન્ક યુ સો મચ. અને ખૂબ જ સરસ બને છે. જરૂરથી તમે ટ્રાય કરજો અને મને કહેજો કેવા બન્યા હતા તે. તો હું આવી રીતના હું પોર્શન વાઇઝ જ હું એને સ્ટોર કરીને મૂકીશ. અને હમણાં હું તમને દેખાડું કે જ્યારે ઠંડા થઈ જાય ત્યારે તે કેવા બનતા હોય છે. અને હું તમને એની પણ રેસીપી કહીને કે જ્યારે હું બનાવીશ ને ત્યારે હું તમારા લોકોની હારે શેર કરીશ કે આ બીજા બધા ઘૂઘરાનો કેવી રીતના તમારે યુઝ કરવો તે.
અને ઝડપથી હું તમારા લોકોની હારે મોમોસની પણ રેસીપી શેર કરવાની છું. એટલે જ કહું છું કે તમે લોકોએ હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથીને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઉપર પણ ક્લિક કરી દેજો કે જ્યારે હું નવા વિડીયો અપલોડ કરું ને ત્યારે તમને નોટિફિકેશન મળી જાય. જોઈ શકો છો કે મેં અહીંયા બધી જ બેગ રેડી કરી લીધી છે અને હવે તેને હું મૂકી દઈશ ફ્રીઝર સેક્શનમાં. અને થોડા ઘૂઘરા મેં રાખ્યા છે, આજે રાતના હું તેને બનાવીશ. તો મેં ઇન્સ્ટાગ્રામમાં પણ એક વખત વિડીયો મૂક્યો હતો આની પહેલાં મેં જ્યારે ઘૂઘરા બનાવ્યા હતા ને ત્યારે. જરૂરથી તમે ચેક કરજો મેં કેવા બનાવ્યા હતા તે. તો આ બધો જ હવે સ્ટોક જશે મારો ફ્રીઝરની અંદર. કેવી લાગી રેસીપી જરૂરથી મને કમેન્ટ કરો અને તમે લોકો બનાવો છો કે નહીં તે પણ મને કહેજો. અહીંયા થઈ રહ્યા છે મુઠિયા, બંનેમાં મૂકી દીધા છે, જોઈ શકો છો તમે. તો બસ હવે એ કૂક થશે. તમને લોકોને ઘૂઘરાની રેસીપી કેવી લાગી હતી જરૂરથી મને કમેન્ટ કરજો અને હું તમને દેખાડું. અત્યારે ઘૂઘરા જામી પણ ગયા છે. તો યા વેઇટ. તો આ છે તે ઘૂઘરા એકદમ સરસ થઈ ગયા છે. અને હવે કેવી રીતના યુઝ કરવો હું કોક વખત જ્યારે બનાવીશ ત્યારે હું તમને લોકોને દેખાડીશ કે હું કેવી રીતના આને યુઝ કરતી હોઉં છું તે. બહુ જ જલ્દી તમને આ કાર્ડનો વિડીયો પણ મળવાનો છે. કઈ છે કોઈ ગેસ કરી શકો? જરૂરથી મને કમેન્ટ કરજો. સો આજનો વિડીયો આપણે અહીંયા જ રાખશું. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. અને તમને લોકોને આજનો મારો વિડીયો કેવો લાગ્યો હતો, ઘૂઘરાની રેસીપી કેવી લાગી હતી જરૂરથી મને કમેન્ટ કરજો. ને અત્યારે વાગી ગયા છે 8:20 થઈ ગઈ છે. તો બસ હવે વઘાર થશે મુઠિયાનો અને ચા ને મુઠિયા કોણ કોણ ખાય છે ને જસ્ટ કમેન્ટ કરજો. હું અને જિજ્ઞેશ ચા ને મુઠિયા ખાશું અને મમ્મી છાસની યારે મુઠિયા ખાશે. ચલો હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની યારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.